विद्यार्थी मित्रों, तो चलो हवे आपणे नवुं चेप्टर शुरू करीशुं। चेप्टर नंबर 1, कम्प्यूटरना कार्यो अने तेना भागो। शुं कहे छे? कम्प्यूटर एक इलेक्ट्रॉनिक यंत्र छे जे इनपुट प्रोसेसिंग मतलब के प्रक्रिया, स्टोरेज मतलब के संग्रह अने आउटपुट माटेना भागोनुं बनेलुं छे। इलेक्ट्रॉनिक यंत्र मतलब कि जे साधन वीजड़ी द्वारा चालतु होई तेने आपणे इलेक्ट्रॉनिक साधन कहीए छीए। दाखला तरीके आपणे एक्जाम्पल जोईए तो मोबाइल छे, इलेक्ट्रॉनिक यंत्र ज कहेवाय। मोबाइलने आपणे वारंवार चार्ज करवो पड़े छे। फेन छे, पंखो छे, ई पण वीजड़ी द्वारा ज चालशे। ट्यूबलाइट छे ते पण वीजड़ी द्वारा ज चालशे। सपोज के फ्रीज छे, टीवी छे, वॉशिंग मशीन छे, आ बधा साधनों इलेक्ट्रॉनिक डिवाइस कहेवाय। इलेक्ट्रॉनिक डिवाइसनो मतलब के जे साधन वापरवा माटे आपणे वीजड़ीनी जरूर पड़े तेने आपणे इलेक्ट्रॉनिक यंत्र कहीशुं। तो कम्प्यूटर एक इलेक्ट्रॉनिक यंत्र कहेवाशे जे इनपुट प्रोसेसिंग अने आउटपुट माटेना भागोनुं बनेलुं छे। हवे इनपुट प्रोसेसिंग अने आउटपुट त्रणेयनो मतलब समझिए। एक एक्जाम्पल आपूँ छूँ, आपने नीचे उदाहरण आपेलू ज छे। जो अहीं उदाहरण आपने आपेलू ज छे कि एक घर घंटी होय, अहीं एक दड़वानी घंटी आपेली छे, लोट दड़वा माटेनी घंटी आपेली छे। ऊपरनी साइडमां अहीं तमने एक बरणीमांथी घऊं नीचे नाखे छे जे कंटेनर छे। હવે ઈ કન્ટેનરમાંથી ઘઉં આ મશીન દ્વારા ઈ લોટ થશે એનો, અને એ મશીન દ્વારા પીસાશે લોટ। હવે ઈ લોટ પછી નીચે અહીંયા એક આપણને દેખાય છે ડબરા જેવું, મતલબ કે કન્ટેનર એક જાર જેવું દેખાય છે। હવે એની અંદર ઈ લોટ આવશે। તો ઇનપુટ પ્રોસેસિંગ અને આઉટપુટ, ઇનપુટ મતલબ કે આપણે આપીએ છીએ, પ્રોસેસ મતલબ કે જે વસ્તુ તમે આપો છો તેના પર એ વસ્તુની પ્રક્રિયા થાય છે, એના પર પ્રોસેસિંગ થાય છે। અને આઉટપુટ મતલબ આપણે જે વસ્તુ આપેલી હતી અને એના પર જે પ્રક્રિયા થઈ, પ્રોસેસિંગ થઈ, અને જે વસ્તુ આપણને રિઝલ્ટ મળે છે તેને આપણે આઉટપુટ કહીશું। અહીંયા તમને સ્પીકર, મોનિટર, સીપીયુ, કીબોર્ડ અને માઉસ વગેરેના ચિત્ર આપેલા છે। અલગ અલગ કમ્પ્યુટરના ભાગો છે। કમ્પ્યુટરના કાર્યો, કમ્પ્યુટરના મુખ્ય કાર્યો ઇનપુટ પ્રોસેસિંગ અને સ્ટોરેજ અને આઉટપુટ। તમને એક્ઝામમાં એમ પૂછે કે કમ્પ્યુટરના મુખ્ય કાર્યો ક્યાં ક્યાં છે, તો કે ત્રણ કાર્યો છે। સૌથી પહેલું તો ઇનપુટ આપવું, પછી પ્રોસેસિંગ અને સ્ટોરેજ બીજા નંબરનું કાર્ય છે, અને ત્રીજા નંબરનું કાર્ય છે આઉટપુટ। હવે આપણે આ શબ્દનો અર્થ સમજીએ। ઇનપુટ પ્રોસેસિંગ અને આઉટપુટનો અર્થ સમજવા માટે આપણે અનાજ દળવાની ઘંટીનું ઉદાહરણ જોઈએ। ઘંટીમાં ઉપરના પાત્રમાં અનાજ ઓરવામાં આવે છે। આ ઘંટીનો જે ઉપરનો ભાગ છે ત્યાંથી આપણના બરણીમાંથી અનાજ ઓરવામાં મતલબ કે આપવામાં આવે છે। ઘંટીમાંથી તે ધીમે ધીમે દળાય છે, આના દ્વારા ઘંટીમાંથી તે ધીમે ધીમે દળાય છે। આ મશીન છે મતલબ કે મોટર છે, એ મોટર ચાલુ કરશું એટલે આ મશીન ગોળ ગોળ ફરશે, અને ગોળ ગોળ જેવું ફરશે એ દરમિયાન આ જે ઘઉં આપેલા છે તે પીસાશે, એનો લોટ બનશે, અને જે લોટ તૈયાર થાય છે એ આપણા કન્ટેનર જારમાં આવશે। શું કહે છે અહીંયા આગળ? ઘંટીમાં તે ધીમે ધીમે દળાય છે, નીચેના એક ખુલ્લા ભાગમાંથી લોટ બહાર આવે છે, નીચેના આ એક ખુલ્લા ભાગમાંથી લોટ બહાર આવે છે। તો એક ઘઉંમાંથી લોટ તૈયાર કરવો છે એના માટેની ત્રણ પ્રોસેસ છે, ઇનપુટ પ્રોસેસિંગ અને આઉટપુટ। હું જે ઘરઘંટીમાં ઘઉં નાખું છું એ મારું ઇનપુટ કહેવાશે। હવે ઘંટીની અંદર જે ઘઉં પીસાય છે એને આપણે પ્રોસેસિંગ કહીશું, અને જે પીસાયેલા ઘઉંનો જે લોટ તૈયાર થાય છે આપણે તેને આઉટપુટ કહીશું। આ આખી પ્રક્રિયામાં ઓરવામાં આવતું અનાજ એ ઇનપુટ છે।
अनाज दड़ी ने लोट तैयार करने प्रक्रिया ने प्रोसेसिंग कहे छे। आ आखी प्रक्रिया जे थाय छे, तमे अनाज ने मतलब के घऊं ने तमे घरघंटी में नाखो छो, पछी ते दड़ाई छे, एमांथी लोट तैयार थाय छे, तो आखी का प्रोसेस छे एने आपणे शुं कहेशुं, प्रोसेसिंग कहेवाय। बहार आवतो लोट ए शुं छे, आउटपुट छे। आपणे जे पछी लोट रेडीमेड जे मळे छे एने आपणे शुं कहेशुं, आउटपुट कहेशुं। तमने अहींया ब्लू कलरना बॉक्स में आपेलू छे के इनपुट मतलब के अनाज आपणे इनपुट तरीके लेशुं, प्रोसेसिंग मतलब के दड़वू पीसवू, अने आउटपुट मतलब लोट। एक अनाज माथी जे लोट तैयार करी छी एना माटे केटला केटला स्टेप होय छे, केटला भागो माथी वस्तु पसार थाई छे, इनपुट कोने कहेवाय, प्रोसेसिंग मतलब के प्रक्रिया कोने कहेवाय, अने आउटपुट कोने कहेवाय, ई आपणे एक्जाम्पल में समझावे छे। आगळ जोईए, कॉम्प्यूटरनी परिभाषामां इनपुट प्रोसेसिंग अने आउटपुटनी व्याख्या नीचे प्रमाणे आपी शकाय। इनपुट आउटपुट अने प्रोसेसिंगनी व्याख्या आपणे कॉम्प्यूटरमां जोईए तो थोड़ी घणी अलग छे, जे आपणने नीचे आपेली छे। इनपुट कॉम्प्यूटरमां दाखल करता डेटाने इनपुट कहे छे। શું કહે છે? કમ્પ્યુટરમાં દાખલ કરતા ડેટા મતલબ કે માહિતી ઇન્ફોર્મેશનને ઇનપુટ કહે છે। હવે એ માહિતી ડેટા એની અંદર કઈ કઈ વસ્તુ હોઈ શકે છે, તો શું છે એની અંદર? તે અંકો, અક્ષરો, ચિત્રો કે પછી ધ્વનિ પણ હોઈ શકે છે। તમે જે કમ્પ્યુટરને માહિતી આપો છો, આપણે કમ્પ્યુટરની અંદર જે માહિતી નાખીએ છીએ એ કયા કયા ફોર્મમાં હોય એના વિશે આપણને કહે છે। કાં તો એ ચિત્રના સ્વરૂપમાં હશે, કાં તો અક્ષરના સ્વરૂપમાં હશે, કાં તો ધ્વનિના સ્વરૂપમાં હશે, કાં તો નંબર્સ મતલબ કે અંકના સ્વરૂપમાં હશે। એક એક્ઝામ્પલ તમને દઉં એનું। સપોઝ કે મારે પેઇન્ટ બ્રશ ખોલવું છે, તો હું પેઇન્ટ બ્રશની અંદર, મેં પેઇન્ટ બ્રશ ખોલી લીધેલું છે, હવે એની અંદર મારે સ્ક્વેર મતલબ કે ચોરસ દોરવું છે, તો હું સ્ક્વેરના બોક્સમાંથી, ટૂલ્સ બોક્સમાંથી સ્ક્વેર લઈશ, ને એ જે હું સ્ક્વેર દોરું છું માઉસ વડે મારા મોનિટરની સ્ક્રીન ઉપર જે સ્ક્વેર દોરું છું, મતલબ કે મેં કમ્પ્યુટરને માહિતી આપી કે ભાઈ મારે ચોરસ દોરવું છે, તો એ શું કહેવાશે? ઇનપુટ, આપણે ચિત્રના સ્વરૂપમાં ઇનપુટ આપ્યું કહેવાશે। એના પછીનું શું છે? પ્રોગ્રામ, ડેટા પર કાર્ય કરવા માટે કમ્પ્યુટરને આપેલી તર્કબદ્ધ ક્રમબદ્ધ સૂચનાઓને પ્રોગ્રામ કહે છે। શું કહે છે? કે કમ્પ્યુટર પર તમે જે માહિતી આપો છો કેવી રીતે, તો કે ક્રમબદ્ધ તર્કબદ્ધ આ સૂચનાઓનો સમૂહ છે એને શું કહેવાશે? પ્રોગ્રામ કહેવાશે। સમજાવું એક્ઝામ્પલ દ્વારા। મેં તમને હમણાં જ કીધું મારે પેઇન્ટ બ્રશ ખોલવું છે, તો સૌથી પહેલાં ફરજિયાતપણે મારે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરવું પડશે, એમાંથી ફરજિયાતપણે મારે ઓલ પ્રોગ્રામ્સમાં જવું પડશે, એમાંથી મારે એસેસરીઝમાં જવું પડશે, એમાંથી હું પેઇન્ટ વિન્ડો ખોલી શકીશ। તો દરેક સ્ટેપ, સ્ટાર્ટ, ઓલ પ્રોગ્રામ્સ, એસેસરીઝ અને પેઇન્ટ, આ દરેક સ્ટેપને મારે ફરજિયાતપણે ક્રમમાં જ ક્લિક કરવું પડશે। હું પહેલાં ઓલ પ્રોગ્રામ્સમાં જઈશ, પછી હું સ્ટાર્ટમાં જઈશ, પછી હું પેઇન્ટમાં જઈશ, પછી હું એસેસરીઝમાં જઈશ, એવી રીતે હું આડા અવળા ક્લિક ક્યાંય કરી શકીશ નહીં। મારે ફરજિયાતપણે સૌથી પહેલાં સ્ટાર્ટમાં જ જવાનું થશે, એમાંથી જ હું ઓલ પ્રોગ્રામ્સમાં જઈ શકીશ, ને એમાંથી જ હું એસેસરીઝમાં, ને એમાંથી જ હું પેઇન્ટ વિન્ડો ખોલી શકીશ। તો જે ક્રમબદ્ધ છે, તર્કબદ્ધ, તર્કબદ્ધ મતલબ કે એક લોજિક છે, એની અંદર એક ગણિત છુપાયેલું છે કે સૌથી પહેલાંમાં હું સ્ટાર્ટમાં જ જઈશ, એના પછી હું એસેસરીઝમાં જ, ઓલ પ્રોગ્રામ્સમાં જઈશ, એના પછી હું એસેસરીઝમાં જઈશ, ને એના પછી હું પેઇન્ટમાં જઈશ। એક સ્ટેપને હું મારી રીતે આગળ પાછળ કરી શકીશ નહીં। તો જે તર્કબદ્ધ છે, ક્રમબદ્ધ પ્રોસેસ છે, ને જે આખે આખો સમૂહ છે એને શું કહેવાશે? પ્રોગ્રામ કહેવાશે। હવે એના પછી શું આપેલું છે? પ્રોસેસિંગ, આપેલી સૂચનાઓના પ્રમાણે કમ્પ્યુટર ઇનપુટ પર જે કાર્ય કરે છે તેને પ્રોસેસિંગ કહે છે। મેં સૂચના આપી હતી, સૌથી પહેલાં હું સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરીશ, એમાંથી હું ઓલ પ્રોગ્રામ્સમાં જઈશ, એમાંથી હું એસેસરીઝમાં જઈશ, ને એમાંથી હું પેઇન્ટ વિન્ડો ખોલીશ। તો જે ક્રમબદ્ધ
एक पछी एक बीजू स्टेप बीजा पछी त्रीजू स्टेप आ जे रीते मैं स्टेप आपेला हता ई जे आखी प्रोसेस छे तो एने शू कहेवाशे प्रोसेसिंग कहेवाशे। एना पछी शू छे आउटपुट। दाखल करेला डेटा पर प्रोसेसिंग कार्य कर्या बाद जे माहिती तैयार थाय छे तेने आउटपुट कहे छे। दाखल करेलो डेटा मतलब के मैं कम्प्यूटर ने जे माहिती आपेली हती सूचना आपी थी मैं जे डेटा दाखल कर्यो तो एना पर कम्प्यूटर कार्य करे छे ने ई जे कार्य करी लीधा पछी जे वस्तु आपणे रिजल्ट मळे छे तेने आउटपुट कहेवाशे। एक्जाम्पल द्वारा फरीथी कर समझाऊं। सौथी पहेला मैं कम्प्यूटर ने सूचना आपी थी पे मारे पेंट खोलवू छे तो सौथी पहेला मारे स्टार्ट बटन पर क्लिक करवानुं थशे। एना पछी मारे ऑल प्रोग्राम्स में जानू थासे। एना पछी एसेसरीज में एना पछी पेंट विंडो। तो अमे कम्प्यूटर ने सूचना आपी भाई हवे मारे पेंट खोलवू छे तो फाइनली पेंट खोल से तो आ वस्तु मैं इनपुट आपी थी पेंट विंडो खोलवा सुधीनी। हवे जे स्टार्ट थी लईने पेंट सुधी जेटला जेटला स्टेप मारे फॉलो करवा पड़े जेटला जेटली वक्त क्लिक करवू पड़े ई आखी आखी प्रोसेस छे आखी आखी प्रक्रिया छे एने प्रोसेसिंग कहेवाशे। कम्प्यूटर ई प्रो एना पर विचार कर सके सौथी पहेला आना पर स्टार्ट कर्युं छे एना पछी एने होल प्रोग्राम्स उपर स्टार्ट करे क्लिक करेलू छे एना पछी एने एसेसरीज उपर क्लिक करेलू छे एना पछी एने पेंट विंडो पर क्लिक करूँ छे। तो जे चारे चार स्टेप छे एना पर कम्प्यूटर विचार करशे एना पर कम्प्यूटर प्रक्रिया करशे ने कम्प्यूटर प्रक्रिया करी लीधा पछी शुं मळशे ने पेंट विंडो मळशे। तो ई पेंट विंडो आपणा कम्प्यूटरनी स्क्रीन उपर खोलीने आपणने आपशे। तो जे स्क्रीन उपर आपणने पेंट विंडो देखाय छे तेने आपणे रिजल्ट कहीशुं। रिजल्ट जे मळे छे ने आपणे शुं कहेवाशे आउटपुट कहेवाशे। તે મોનિટર પર દેખાય છે અથવા તો પ્રિન્ટર દ્વારા છાપી શકાય છે। તો મોનિટર પર દેખાય છે પેઇન્ટ વિન્ડો મેં ખોલ્યો તો મારી મોનિટરની સ્ક્રીન ઉપર મને પેઇન્ટ વિન્ડોની સ્ક્રીન દેખાશે। અથવા તો તમે કોઈ પણ પ્રિન્ટ આપો છો તો પ્રિન્ટ કાગળની પ્રિન્ટ તમે કમ્પ્યુટરમાંથી પ્રિન્ટ આપશો ને કમ્પ્યુટરની સાથે મારું પ્રિન્ટર મશીન અટેચ હશે તેની હું પ્રિન્ટ કાઢી શકીશ। તો ઇનપુટ પ્રોસેસિંગ અને આઉટપુટ અહીંયા તમને પાછું એક બોક્સમાં સમજાવે છે। ઇનપુટ ઇનપુટની અંદર તમે કમ્પ્યુટરને શું શું આપો છો ડેટા પ્લસ પ્રોગ્રામ। ડેટા મતલબ કે માહિતી સૂચના આપો છો કે ભાઈ પેઇન્ટ વિન્ડો ખોલવું છે એના માટે આપણે એને કહીએ છીએ મતલબ કે પેઇન્ટ વિન્ડો એક પ્રકારનો પ્રોગ્રામ જ છે આપણે પ્રોગ્રામ કહેશું એને। પછી શેમાં જે છે પ્રોસેસ કરે છે પ્રોસેસ પ્રોગ્રામ પ્રમાણે પ્રોસેસિંગ કઈ રીતે કરે છે કઈ સૌથી પહેલાં હું સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશ એમાંથી હું ઓલ પ્રોગ્રામ્સમાં જઈશ એમાંથી હું એસેસરીઝમાં જઈશ ને એમાંથી હું પેઇન્ટ વિન્ડો ખોલીશ। તો એક પ્રોસેસ કરે છે એક સ્ટેપને એ ફોલો કરે છે ને છેલ્લે આઉટપુટ મતલબ કે માહિતી ફાઇનલી આપણી મોનિટરની સ્ક્રીન ઉપર આપણને પેઇન્ટ પ્રોગ્રામ ખોલીને આપે છે તો એ આપણું આઉટપુટ કહેવાશે। તો કમ્પ્યુટરના મુખ્ય ત્રણ ભાગ છે ઇનપુટ પ્રોસેસિંગ અને આઉટપુટ।